આટલી ક્રિસ્પી અને ચટાકેદાર આલુ સેવ જોતા જ મોઢામાં પાણી આવી જાય છે અને ખાવાનું મન થઈ જાય છે. ઘરે બનાવવામાં એટલી સહેલી છે કે અમુક નાની નાની બાબતનું ધ્યાન રાખશું તો હંમેશા પરફેક્ટ જ બનશે. વિડીયો પસંદ આવે તો લાઈક આપીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલા અત્યારે 4 નંગ બાફેલા બટેટા લીધા છે ને ગ્રામમાં જોઈએ તો 300 ગ્રામ છે. આ બટેટા કુકરમાં અડધા ડૂબે તેટલું પાણી નાખી 1 ચમચી મીઠું નાખીને બાફ્યા છે. આલુ સેવ બનાવવા માટે બટેટા એકદમ ઠંડા હોવા જરૂરી છે. હવે આ બટેટાને આપણે મેશ નથી કરવાના, આપણે અત્યારે છીણી લઈએ છીએ જેથી બટેટામાં કોઈ પણ કણીનો ભાગ ના રહે. નહીં તો કેવું થાય કે આપણે જ્યારે સંચામાં લોટ ભરીએ ને ત્યારે સંચાના કાણામાં જાળીમાં ફસાઈ જાય અને પછી સેવ સરખી ના બને, સાઈડમાંથી લોટ પડવા લાગે. આપણે 2 કપ ચણાનો લોટ લઈએ છીએ અને તેને ચાળી લઈએ. ચાળીને વાપરશું ને ફ્રેન્ડ્સ તો સેવ બનાવતી વખતે બિલકુલ ગાંઠા નહીં બને, તેથી લોટ હંમેશા ચાળી જ લઈએ છીએ આપણે. ફ્રેન્ડ્સ, આવી નાની નાની બાબતનું ધ્યાન રાખશું ને તો આપણી રેસીપી પણ હંમેશા ઘરે પણ એટલી જ પરફેક્ટ બનશે. હવે સેવમાં બિલકુલ તેલ ના ભરાઈને એકદમ ક્રિસ્પી બને તેની માટે આપણે 2 ચમચી ચોખાનો લોટ ઉમેરીએ છીએ. તેને પણ આપણે ચાળીને લઈએ છીએ. હવે આપણે બટેટાની અંદર જ મસાલા કરીએ છીએ. અત્યારે અડધી ચમચી જેટલો ફુદીના પાવડર લીધો છે. આની ફ્લેવર સેવમાં બહુ જ મસ્ત લાગે છે. હવે આપણે જે પણ મસાલા ઉમેરશું તે પણ આપણે ચાળીને ઉમેરીએ જેથી તેની અંદર પણ કોઈ મોટો ભાગ હોય તો તે નીકળી જાય. અત્યારે અડધી ચમચી જેટલો મરી પાવડર લઉં છું જેથી આવા મોટા મરીના દાણા બધા નીકળી જાય. ફુદીના પાવડર પણ આપણે ચાળીને જ નાખશું. 1/4 ચમચી સૂંઠ પાવડર લઈએ છીએ. આનો સ્વાદ પણ આ સેવમાં બહુ જ મસ્ત લાગે છે. અડધી ચમચી જેટલો આમચૂર એડ કરીએ છીએ. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીએ છીએ. જે આપણે રૂટીનમાં દાળ શાકમાં વાપરીએ તે જ મસાલો લીધો છે. 2 પિંચ હિંગ એડ કરીએ છીએ. 1 ચમચી મીઠું લઈએ છીએ. ફ્રેન્ડ્સ, મસાલાથી જ લાગે છે ને કે આલુ સેવ એકદમ મસ્ત ચટાકેદાર બનશે. 1 ચમચી લાલ મરચું પાવડર લઈએ છીએ. 1 ચમચી ધાણા જીરું પાવડર લઈએ છીએ. 1/4 ચમચી જેટલી હળદર લઈએ છીએ. હવે આ બધા મસાલાને આપણે બટેટા સાથે મિક્સ કરીએ પહેલા. હવે ફ્રેન્ડ્સ, આપણે 2 કપ જેટલો ચણાનો લોટ ચાળ્યો છે, પણ આપણે 2 કપ ચણાનો લોટ સાથે નથી નાખી દેવાનો. આની અંદર આપણે જોઈએ તેટલા પ્રમાણમાં લોટ એડ કરતા જવાનો છે. આપણે જ્યારે લોટ બનાવીએ ત્યારે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, તેથી આપણે આ બટેટાના મોઇસ્ચરમાં જ લોટ બંધાય તે રીતે જ લોટ એડ કરવાનો છે. હું તમને લોટ બાંધીને તેનું ટેક્સચર પણ બતાવીશ. આપણે બધો લોટ સાથે એડ કરી દઈએ તો ઘણીવાર કેવું હોય કે બટેટામાં મોઇસ્ચરનું પ્રમાણ બહુ ના હોય તો બહુ વધારે લોટ ડ્રાય થઈ જાય. હવે આપણે મોણ માટે 2 ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ અને લોટને સરખો મિક્સ કરીએ. હજી તમે જુઓ ઘણો બધો ઢીલો લોટ છે તો આપણે થોડો લોટ એડ કરીએ છીએ. આપણો લોટ રોટલીનો લોટ હોય ને ફ્રેન્ડ્સ, તેવો લોટ આપણે રાખવાનો છે. બહુ વધારે કઠણ લોટ હશે તો સેવ સરખી પડશે જ નહીં, ને બહુ વધારે નરમ હશે ને તો સેવ ક્રિસ્પી નહીં બને. તો આપણે લોટ હંમેશા પરફેક્ટ રાખશું. આપણે જ્યારે બહારથી ફરસાણવાળાને ત્યાંથી કોઈ પણ ફરસાણ લાવીએ ફ્રેન્ડ્સ, ત્યારે તે લોકો કેવું કરે કે એક જ તેલને ઘણી બધી વાર તળવા માટે ઉપયોગ કરે છે, તો તે આપણી હેલ્થ માટે પણ સારું નથી. તો આપણે આવી રીતે થોડી મહેનતે ઘરે જ નાસ્તા બનાવીએ તો બહુ જ સરસ નાસ્તા બને છે. ફ્રેન્ડ્સ, આ ટાઈમે લોટને આપણે ટેસ્ટ કરી લેવાનો. જે પણ મસાલા ઓછા લાગે તે તમે આ ટાઈમે પ્લસ કરીને ફરીથી મિક્સ કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. ફ્રેન્ડ્સ, મેં પણ ચાખ્યું તો મને થોડો ચટપટો ટેસ્ટ ઓછો લાગ્યો, તો અત્યારે હું અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરું છું જેથી ટેસ્ટ એકદમ ચટપટો થઈ જશે. હવે જે મસાલા એડ કરીએ તો ફરીથી આપણે મિક્સ કરી દઈએ. હવે બીજી સાઈડ આપણે તેલને પણ ગરમ થવા મૂકી દઈએ. અત્યારે આપણા લોટનું ટેક્સચર આવું છે, તમે જોઈ શકો છો. નથી વધારે કઠણ ને નથી વધારે ઢીલો, આવો લોટ અત્યારે આપણે રાખવાનો છે. આ લોટ બનાવવા માટે આપણે જે 2 કપ લોટ લીધો હતો તેમાંથી આટલો 4-5 ચમચી જેટલો લોટ જ વધ્યો છે. અત્યારે આપણે ટ્રેડિશનલ સંચામાં સેવ બનાવીએ છીએ. આ ઝીણી સેવ માટેની જાળી છે અને આ થોડી મોટી સેવ માટેની જાળી છે. આને હું ગાંઠિયામાં વાપરું છું. અત્યારે હું આ ઝીણા કાણાવાળી જાળીથી સેવ પાડીશ. હવે આપણે જાળી ઉપર થોડું તેલ લગાવી દઈએ. અત્યારે આપણે તેલવાળો ભાગ સંચામાં ઉપરની બાજુ રહે તે રીતે જાળીને મૂકીએ છીએ. તમે જોઈ શકો છો તેલવાળો ભાગ છે તે અહીંયા ઉપર આવ્યો છે.
હવે આપણે સંચાને પણ બધી સાઈડથી થોડો ગ્રીસ કરી દઈએ અને આ ઉપરના ભાગમાં પણ આપણે થોડું તેલ લગાડી દઈએ. હવે આપણે હાથમાં થોડું તેલ લગાડી લઈએ જેથી લોટ આપણા હાથમાં ચીપકે નહીં. અને આમાંથી થોડો લોટ લઈએ છીએ અને તે લોટમાંથી આપણે અત્યારે આવો સિલિન્ડર શેપ બનાવીએ છીએ. લોટ પરફેક્ટ હશે ફ્રેન્ડ્સ તો એકદમ મસ્ત અત્યારે સિલિન્ડર શેપ બની ગયો છે. આ લોટને આપણે આ સંચામાં મૂકીએ છીએ. હજી બીજી વાર આપણે થોડું તેલ લગાડી અને બીજો લોટ પણ નાખીએ છીએ કારણ કે હજી આપણો અડધો જ સંચો ભરાયો છે. આપણે ઉપરથી થોડો સંચાને ખાલી રાખવાનો છે તો અત્યારે આ પરફેક્ટ ભરાયેલો છે. હવે આપણે સંચાને બંધ કરીએ છીએ. હવે ફ્રેન્ડ્સ આપણે સંચો છે તે ભરીને ક્યારેય આમ નહીં મૂકવાનો કારણ કે અહીંયા જો પ્રેશર હોય ને તો અહીંયાથી લોટ નીકળ્યા જ કરે. તો આપણે એને હંમેશા ભર્યો હોય ને ત્યારે આવી રીતે આડો રાખવાનો જેથી આપણું પ્લેટફોર્મ ક્યારેય ગંદુ ના થાય. ફ્રેન્ડ્સ આપણને ઘણીવાર એવો પણ પ્રોબ્લેમ થાય છે સેવ પાડીએ ને ત્યારે અહીંયા સાઈડમાંથી મોટા મોટા ચણાના લોટના ગાંઠા પડે છે. તો તે ત્યારે જ પડે કે જ્યારે આ હોલ્સ કવર થઈ ગયા હોય. એટલે જ આપણે મસાલા છે તે બધા ચાળીને નાખ્યા કે જે આપણા હોલ કવર ના કરે. હોલ કવર નહીં હોય ને તો સાઈડમાંથી લોટ ક્યારેય નહીં પડે. હવે આપણું તેલ ગરમ છે કે નહીં તે આપણે ચેક કરવા માટે થોડો લોટનો ટુકડો નાખીએ છીએ. તમે જોયું તરત જ અત્યારે લોટ ઉપર આવી ગયો તો અત્યારે આપણું તેલ પરફેક્ટ ગરમ છે. આપણે સેવના સંચાને ક્લોકવાઇઝ ફેરવી અને ગોળ ગોળ સેવ પાડવાની છે ને હાથ થોડો ઊંચો રાખવાનો નહીં તો દાજી જઈએ. પછી એક આટો એન્ટી ક્લોકવાઇઝ ફેરવશું તો આ સેવ પડવાની બંધ થઈ જશે. હવે તમે જોઈ શકો છો અત્યારે કેટલા બધા બબલ્સ છે. થોડી સેવ તળાશે પછી બબલ્સ ઓછા થઈ જશે પછી જ આપણે તેને ફેરવવાની. આપણે ફેરવવા માટે ઉતાવળ નહીં કરવાની. તમે જોઈ શકો છો પહેલા આપણે નાખી ત્યારે આખું ભરાઈ ગયું હતું બબલ્સથી. અત્યારે ઘણા બધા ઓછા થઈ ગયા છે. હવે આપણે તેને ફેરવી લઈએ. આપણે 2 વાર ફેરવીને તળશું તો સરસ ક્રિસ્પી બની જશે. ફ્રેન્ડ્સ જ્યારે આપણે સંચામાંથી સેવ પાડતા હોય ત્યારે આવી રીતે ડીશમાં સંચો રાખવાનો તેથી આપણું પ્લેટફોર્મ બિલકુલ ગંદુ નહીં થાય. હવે તમે જોઈ શકો છો બિલકુલ ઓછા બબલ્સ થઈ ગયા છે. તો આપણે સેવને કાઢી લઈએ છીએ. તમને હું નજીકથી પણ બતાવું. બિલકુલ તેલ ભરાયા વગરની મસ્ત સેવ બનીને રેડી થઈ છે. આપણે જે માપ લીધું હતું તેનાથી આટલી આલુ સેવ બનીને રેડી થઈ છે. આલુ સેવને વધારે ચટાકેદાર બનાવવા માટે ઉપરથી પણ ચાટ મસાલો આપણે સ્પ્રિંકલ કરીએ છીએ.